હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું 3 ફ્લેવરમાં નવો નાસ્તો. તો ફ્રેન્ડ, આ નાસ્તો બનાવવા માટે નથી આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરેલો કે નથી મેંદાના લોટનો ઉપયોગ કરેલો, નથી લોટ બાંધવાની મહેનત કરવી કે નથી વણવાની ઝંઝટ કરવી. માત્ર 15 જ મિનિટમાં તૈયાર કરી અને આ નાસ્તો તમે સર્વ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ લેયર્સવાળો ખસ્તા અને ક્રિસ્પી આ નાસ્તો તૈયાર થયેલો છે. અંદર તમે જાડી જોઈ શકો છો. તો ચાલો બનાવીએ માત્ર 15 મિનિટમાં એકદમ ખસ્તા અને સ્વાદિષ્ટ નાસ્તો. સ્વાદિષ્ટ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખાનો લોટ લીધો છે, જે આપણે ખીચું માટે ઉપયોગમાં લઈએ છીએ ને એ જ બારીક લોટ લેવાનો છે. એની સાથે અડધો કપ ચણાનો લોટ લીધો છે. તમે આ નાસ્તો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો જેટલો ચોખાનો લોટ લ્યો ને એના કરતાં અડધો ચણાનો લોટ લેવાનો. આ રીતે મેજરમેન્ટ રાખી અને તમે આ નાસ્તો બનાવી શકો છો. તો હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. ગેસ પર કડાઈમાં આપણે 1 કપ પાણી ઉમેરશું. 1 કપ ચોખાનો લોટ લીધેલો તો આપણે 1 કપ પાણી ઉમેરવાનું છે. પાણીનું મેજરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખજો, વધારે ઓછું ના થઈ જાય. હવે પાણી સાથે જ આપણે 1 ચમચી તલ ઉમેરશું, અડધી ચમચી જીરું, થોડી હિંગ ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠાનું પ્રમાણ અત્યારે ઓછું રાખશું, કેમ એ હું તમને આગળ જણાવીશ. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું અને પાણી સરસ ઉકળવા દેશું. તમે જ્યારે લોટ મિક્સ કરો અને તલ ઉમેરો ને તો તલ લોટ સાથે સરસ મિક્સ નથી થતા. પરિણામે જ્યારે તમે નાસ્તો તળતા હોય ને ત્યારે તલ બહાર ઉડી જાય છે. આ ટાઈમે તમે પાણીમાં તલ ઉમેરી દેશો ને તો જ્યારે આપણે આ નાસ્તો તળશું ને ત્યારે તલ બિલકુલ બહાર નહીં ઉડે. હવે અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કડાઈમાં રહેલું પાણી સરસ ઉકળવા માંડ્યું છે. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. ચોખાનો લોટ અને ચણાનો લોટ બંને લોટ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને તરત જ મિક્સ કરી લેશું. અહીંયા થોડી જ વારમાં બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી લોટ એકદમ સરસ બફાઈ જાય અને સોફ્ટ પણ થઈ જાય. એકાદી મિનિટ પછી જોઈએ તો તમે જોઈ શકો છો કે ઢાંકણમાં બહુ સરસ વરાળ થઈ ગઈ છે, મીન્સ કે લોટ થોડો બફાઈ ગયો છે. હવે આ લોટ આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય. હવે અત્યારે લોટ ગરમ છે ને ત્યારે જ આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ ઉમેરી શકો છો, પણ ઘી ઉમેરવાથી નાસ્તો વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. હવે ઘી આપણે તૈયાર કરેલા લોટ સાથે મિક્સ કરી દઈશું. આ રીતે તમે કરશો ને એટલે ઘીનું મોણ લોટમાં બરોબર મિક્સ થઈ જશે અને લોટ પણ સરસ બંધાઈ જશે. લોટ થોડો હુંફાળો ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની. લોટ એકદમ ઠંડો થયા પછી તમે કરશો ને તો લોટ ભેગો કરવામાં વધારે મહેનત પડશે. તો અહીંયા તમે જુઓ કે હુંફાળા ગરમ લોટને હું આ રીતે મસળી અને મિક્સ કરી રહી છું. જેટલું આ રીતે મિક્સ કરશો ને એટલું જ સ્મૂધ નાસ્તો તમારો તૈયાર થશે. અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂધ લોટ તૈયાર થઈ ગયો છે અને લોટ આ રીતે થોડો કઠણ હોવો જોઈએ, વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એટલે જ આગળ તમને કહેલું કે પાણીનું મેજરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે આ લોટ છે ને એમાંથી આપણે આ રીતના એક સરખા લુવા તૈયાર કરી લેશું. હવે આ લુવા છે ને આપણે સાઈડ પર રાખી દઈશું અને આ લુવાને હાથેથી સરસ મસળી લેશું. હવે આ રીતે થોડું મિક્સ કરતું જવાનું અને લુવાને અંદરને ભાગે વાળતું જવાનું. અહીંયા તમે જોઈ શકો છો હું જે રીતે આ બંને આંગળાથી મદદથી આ રીતે લઉં છું. બસ આ રીતે થોડું કરી આમ કરશો ને તમે એટલે અંદર થોડી જાળી તૈયાર થશે. અને જે રીતે આપણે રોટલીનો લુવો કરીએ ને એવો હથેળીથી દબાવી અને લુવો તૈયાર કરી લેવાનો. લુવાનો પણ કોઈ તમારે સરસ શેપ આપવાની જરૂર નથી. આ રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈએ. જુઓ મેં આ બધા લુવા તૈયાર કરી લીધા છે અને બધા લુવાની થિકનેસ એક સરખી રાખેલી છે, કોઈ વધારે જાડું કે પાતળું નથી રાખેલું. એક લુવો લઈ લેશું અને બાકીના લુવા ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. એક પ્લેટ લેશું અને કિચન સીઝર લેશું. બસ આ રીતે કટ લગાવી દેવાનું. ફ્રેન્ડ્સ, તમને આગળ કહેલું ને કે આમાં નથી તમારે વણવાની ઝંઝટ કરવાની કે નથી વધારાની કોઈ મહેનત કરવાની. બને ત્યાં સુધી ઇક્વલ પીસ થાય ને એનું ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ આપણે લુવાને વાળી વાળીને તૈયાર કરેલું છે ને એટલે આ રીતે જાડી તૈયાર થયેલી છે, તમે જોઈ શકો છો.
બધા જ પીસ કટિંગ કરી લીધા છે અને આ બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તળવા મૂકી દઈશું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. એકદમ ફાસ્ટ તેલે તળશો ને તો આ નાસ્તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચો રહેશે. પરિણામે તમે જ્યારે નાસ્તો તૈયાર કરી લેશો ને તો માત્ર 1 થી 2 કલાકમાં જ પોચો પડી જશે. કડાઈમાં સમાય એટલા પીસ આપણે તેલમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને તળી લેશું. થોડું તળાય એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેવાનું. આ નાસ્તો તળાતા થોડી વાર લાગશે, એટલે એકદમ શાંતિથી આ નાસ્તો તૈયાર કરવાનો છે. અહીંયા એક બેચ તળાતા મને 10 મિનિટ જેવો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે તેલમાં બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે. આ જ નિશાની છે કે તમારો નાસ્તો પરફેક્ટ તળાઈ ગયો છે. અને આ કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. અવાજ તમે સાંભળી શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થયેલો છે. આપણે તલ પાણી સાથે ઉમેરી દીધેલા એટલે તમે જોઈ શકો છો કે તેલમાં બિલકુલ તલ છૂટા પડેલા નથી. હવે આ જ રીતે આપણે બાકી નાસ્તો પણ તળી લેશું. અહીંયા બધો જ નાસ્તો તળી અને તૈયાર છે અને અવાજ સાંભળીને જ તમને ખબર પડી જતી હશે કે કેટલો ખસ્તા તૈયાર થયેલ છે. અને અંદર લેયર્સ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. કટ કરીને બતાવું તો જુઓ કે અંદર એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ મસ્ત લેયર સાથે ક્રિસ્પી નાસ્તો તૈયાર થયેલો છે. હવે આગળ તમને કહેલું કે આપણે મીઠું ઓછું નાખેલું છે. કેમ? તો આપણે આજે આને 3 ફ્લેવરમાં તૈયાર કરવાનો છે. થોડો નાસ્તો મિક્સિંગ બાઉલમાં લેશું અને અહીંયા મેં એક પેકેટ મેગી મસાલો લીધેલો છે. તમારે જે ફ્લેવરનો આ નાસ્તો તૈયાર કરવો હોય ને એ ફ્લેવર તમે ઉમેરી શકો છો. મેગી મસાલો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. તો મેગી ફ્લેવરનો નાસ્તો આપણે એક પ્લેટમાં લઈ લેશું. ફરી એ જ મિક્સિંગ બાઉલમાં આપણે થોડો નાસ્તો લેશું. એની સાથે થોડો ચાટ મસાલો ઉમેરશું અને થોડો લાલ મરચું પાવડર ઉમેરશું અને હાથેથી ચોળી અને સરસ મિક્સ કરી લઈશું, જેથી મસાલો એક નાસ્તામાં સરસ ચોંટી જાય. તો ચાટ મસાલા ફ્લેવરનો નાસ્તો પણ એક પ્લેટમાં લઈ લેશું. ત્રીજી પ્લેટમાં આપણે પ્લેન નાસ્તો સર્વ કરશું. તો તૈયાર છે 3 ફ્લેવરનો નાસ્તો. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાની ઈચ્છા થાય ને એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થયો છે. નથી આમાં આપણે લોટ બાંધવાની જરૂર કે નથી આપણે વણવાની જરૂર. તો ફ્રેન્ડ્સ, આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા, તમને વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર પણ કરી દેજો. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.